जय श्री कृष्ण, जय माताजी, जय महादेव अने सौने जय गणेश। मित्रों, गणेश जी ना बीजा दिवसे एटले गणेश चतुर्थी ना बीजे दिवसे एटले के भादरवा सुद पाचम ने दिवसे सामा पाचम आवे छे। आ सामा पाचम कई रीते करवानी होय छे अने ए कोणे करवानी होय छे एनी समग्र माहिती हूँ तमने आ वीडियो में आपीश अने आ व्रत शाने माटे करवानुं होय छे ए पण हूँ तमने समझावीश। तो तमे અમારા વિડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો। જો આજ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડિયોઝની જાણ થતી રહેશે। તો મિત્રો, હવે આપણે જાણી લઈએ આ વ્રત કેમ કરવું પડે છે। આ વ્રત કોઈ રજસ્વાળા સ્ત્રી હોય, માસિક ધર્મ ન પાળતી હોય તો એને તકલીફ ઉપર તકલીફ આવતી રહે છે। તો એ તકલીફ ના આવે એને માટે આ વ્રત કરવાનું હોય છે। આ વ્રત ફક્ત સ્ત્રીઓ માટે જ હોય છે અને આ દિવસે શું કરવાનું હોય છે એ પણ હું તમને જણાવી દઉં। આ દિવસે સવારે વહેલા ઉઠી તમારે નદીએ જવું પડે છે। નદીએ જઈ માટીથી શરીર ચોળવું પડે છે। શરીર ચોળીને તમારે માથામાં આંબળાનો ભૂખો ચોળી બરાબર ચોળવાનો અને ત્યાર પછી પાણીમાં ગળાડૂબ પાણીમાં જઈને માથું ધોઈ નાખવાનું હોય છે। માથું ધોઈ સ્વચ્છ થઈ ને પછી મહાદેવના મંદિરમાં જઈ મહાદેવજીની પૂજા કરવાની છે, સાથે અરુંધતી અને સપ્તર્ષિની પણ પૂજા કરવાની હોય છે। આ રીતે પૂજાપાઠ કરીને પછી તમારે ઘરે આવવાનું હોય છે અને ઘરે આવ્યા પછી તમારે આખો દિવસ ઉપવાસ કરવાનો છે। પણ એ દિવસે સામો ખાઈને તમારે કરવાનો હોય છે। સામો ખાધા પછી દાખલા તરીકે ભૂખ લાગે તો તમે ફરાળ કરી શકો છો, પણ અનાજ નહીં ખાવાનું, કોઈ પણ જાતનું અનાજ નહીં લેવાનું અને ખાલી તમારે ફરાળ જ કરવાનું। આ રીતે સામા પાચમ કરવામાં આવે છે। સામા પાચમની વાર્તા પણ છે એ હું તમને કહીશ, તો તમે ધ્યાન દઈને સાંભળજો આ વાર્તા। પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા। ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો। આજુબાજુના ગામમાંથી ઘણા બાળકો આશ્રમમાં આવીને રમતા હતા અને બ્રાહ્મણ ગુરુ પાસે વિદ્યા પણ પ્રાપ્ત કરતા હતા। આ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતી। દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહે। એક દિવસ આશ્રમના છોકરાઓએ જોયું કે એક ઝાડ નીચે કોઈ બેન પડ્યા છે। પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા હતા। બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું, હે ગુરુજી, એક બેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે। બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડ્યા હતા ત્યાં આવીને ઊભા રહ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી। બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભાવમાં એક વણિકની સ્ત્રી હતી અને તે સ્ત્રીનો રજસ્વલા ધર્મ પાળતી નહોતી। તદઉપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાએ તેઓની મશ્કરી કરે અને તેથી આ ભાવમાં તેણી વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાળતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા। ધ્યાનમાં સ્વરે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી। પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના ફળો કર્મોનો ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી, માટે તેના કર્મોનું નિવારણ કાંઈ થતું હોય તો કરો। બ્રાહ્મણે કહ્યું, નિવારણ તો છે જ, દીકરીએ સામા પાંચમનું વ્રત પરભવમાં અનાદર કરેલો હતો અને એ જ વ્રત આ ભાવમાં જો સાચી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કરશે તો તેના કર્મોથી થયેલા પાપનું નિવારણ થશે। તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવર્ણી થઈ જશે। દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી, તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, આપ મને એની વિધિ કહો। બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાસણ કરવાનું, પછી શરીરે માટી ચોળી આંબળાની ભૂકીથી માથું ચોળી માથા બોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્તઋષિનું ધ્યાન કરવાનું, આમ સામા પાંચમની કથા વાંચવાની અને કહેવાની, ભોજનમાં સામો લેવાનો, ફળ ફળાદી ખાવાના, પણ ઉગાડેલું અનાજ ન ખાવું અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવાના। આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કર્યા બાદ તેનું ઉજવણું કરવાનું હોય છે। ઉજવણામાં અરુંધતી સહિત સપ્તઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપી, બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું, 5 વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનનું વ્રત ફળ્યું, તેની કાયા ખરેખર કંચનવર્ણી બની ગઈ। આમ હે સપ્તઋષિ મુનિઓ, જેવા આપ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો। તો મિત્રો, આ હતી
सामा पाचमनी वार्ता। सामा पाचमनी वार्ता तमे तमारा नजीक में रहता कुटुंबीजनों ने खास आ वीडियो मोकलजो जेथी तेमने पण सामा पाचमनी खबर पड़े अने आपणी हिंदू संस्कृति प्रमाणे सामा पाचमनु महत्व खूब छे। तो आ प्रमाणे तमे वीडियो मोकलजो अने तेमने पण समझावजो अने टूंकमां के तमारथी बने एटला वधारे बहनों ने आ वीडियो मोकलजो। अने बीजुं एक खास कहेवानुं छे कि आ सामा पाचम दिवसे तमे आ एक खास उपाय करजो जेथी करीने तमारा घरमां कंई पण तकलीफ हशे तो दूर थशे। तो आ दिवसे तमारे शुं करवानुं छे, आपणे अनाज खावानुं नथी पण अनाजनी घऊंनी रोटली बनावो, एनी अंदर थोड़ो गोळ नाखो, गोळ नाखीने થોડા 11 દાણા મગના મૂકી અને તમારા હાથે ગાયને આપી દેજો, જેથી કરીને તમારા ઘરની નેગેટિવિટી હશે એ પણ ઓછી થઈ જશે અને તકલીફ હશે તો દૂર થશે। અને બીજી એક વસ્તુ છે, કદાચ સામા પાચમને દિવસે કોઈ ઋષિ મુનિ તમારા ઘરે વચિંતન આવી જાય તો એને એટલો આદર સત્કાર કરજો કે જેથી એ તમને આશીર્વાદ આપીને જાય। દાન દક્ષિણા તો જરૂરથી આપજો। જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો વધારે મોકલજો અને લાઈક તો જરૂર કરજો। અને બીજી એક વાત સમજવાની છે કે ઘણા બેન આવો અમે કહીએ છીએ કે સબસ્ક્રાઈબ કરજો, વારંવાર વિડીયોને સબસ્ક્રાઈબ કરે છે જેથી કરીને સબસ્ક્રાઈબ કરેલું અનસબસ્ક્રાઈબ થઈ જાય છે। તો એક જ વખત વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનો હોય છે, આટલી બાબત ધ્યાન રાખજો। ફરીથી કાલે પાછા આથી પણ સારા વિડીયો માટે મળીશું। તો સૌને આજે જય શ્રી કૃષ્ણ।